સાદા ઢોકળા અને બેસનના ખમણથી બિલકુલ અલગ એવા ટમટમ ખમણ પણ બીજા ખમણની જેમ ગુજરાતીઓના મનપસંદ છે. તો કિચન સિરીઝમાં આજે એક અનોખા જ વઘાર કરવાની ખૂબીથી ખૂબ જ સરળ રીતે વળી ફરસાણવાળાની દુકાન જેવા જ સ્વાદના ટમટમ ખમણ આ રીતે જોઈ અને બનાવશો ને તો ઘરમાં એકદમ ઇઝીલી બની જશે. ટમટમ ખમણ બનાવવા માટે 1 કપ ચણાની દાળ અને 1/4 કપ અડદની દાળ એક પોળા બાઉલમાં સાથે લઈ લઈશું. હવે પહેલાં તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી ઘસી અને સાફ કરી લેવાનું છે, જેથી તેમાં રહેલો ઝીણો ધૂળ અને કચરો છે ને તે દૂર થઈ જાય. ત્યાર પછી એ પાણી કાઢી લઈશું. ફરીથી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને હવે ઢાંકણ ઢાંકી બંને દાળને 2 કલાક માટે પલાળવા રાખી દઈએ. અંદાજે 2 કલાક પલાળ્યા પછી ફરીથી ઢાંકણ ખોલી અને જુઓ, દાળ છે તે પલળી ગઈ છે અને સાઇઝમાં પણ મોટી થઈ ગઈ છે. હાથ વડે પ્રેસ કરતાં તે ટુકડા પણ થઈ જાય છે. તો હવે પલાળેલી દાળમાંથી પાણી નિતારી આ રીતે દાળને મિક્સરના જારમાં ઉમેરી દેવાની છે. બધી પલાળેલી દાળ પાણીમાં ઉમેર્યા પછી હવે તેમાં 1/4 કપ જેટલા ચોખાના પૌવા પણ ઉમેરી દઈશું. ચોખાના પૌવા ઉમેરવાથી ખમણ છે ને તે એકદમ સોફ્ટ અને જાળીદાર થશે. સાથે અડધો કપ ખાટું દહીં ઉમેરી દઈએ. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી આ બેટરને હવે એક પોળા બાઉલમાં કાઢી લઈએ. અહીં જુઓ, ટમટમ ખમણ માટે આપણે બેટર છે ને થીક અને થોડું કરકરું તૈયાર કર્યું છે અને અત્યારે આ બેટર આવું જ થીક રાખતા બાઉલને ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 8 કલાક માટે આથવાવા રાખી દઈએ. 8 કલાક પછી ફરી બાઉલનું ઢાંકણ ખોલી લઈએ. જુઓ, આ થીક બેટરમાં એકદમ મસ્ત આથો આવી ગયો છે. હવે ખમણ માટે આ બેટર થોડું એવું પતલું કરવું પડશે. તો તેના માટે અડધો કપ પાણીમાંથી પહેલાં બધું પાણી સાથે ના ઉમેરતા થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હાથ વડે આ રીતે એક જ સાઈડ બેટરને ચલાવતા જઈ અને ફેટવાનું છે, જેથી શું થશે કે પાણીના કારણે બેટર પતલું જ થતું જશે અને બેટર ફેટવાના કારણે તેમાં એર ભરાતી જશે. જેટલું વધારે મિશ્રણ ફેટાશે ને એટલા વધારે સોફ્ટ ટમટમ ખમણ બની અને તૈયાર થશે. વચ્ચે જોઈએ ને એ પ્રમાણે પાણી પણ ઉમેરતું જવાનું છે અને નોર્મલ ઢોકળાના બેટરની કન્સિસ્ટન્સી થાય ને એવી જ કન્સિસ્ટન્સી આ ટમટમ ખમણ માટેના બેટરની કરવાની છે. અહીં આપણે બેટરની એવી કન્સિસ્ટન્સી બનાવવા માટે અડધો કપ પાણી જોઈ ગયું છે. સતત લગભગ 3 મિનિટ સુધી મિક્સ કરતાં મિશ્રણમાં હવે થોડી એર ભરાઈ અને ફ્લફી પણ થયું છે. તો હવે ફ્લફી થયેલા આ મિશ્રણમાં 3/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા, 3 ટીસ્પૂન જેટલા લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ અને અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈએ. હવે ચમચા વડે બધા મસાલા છે ને તે એકદમ સરસ રીતે આ બેટરમાં મિક્સ કરવાના છે. થોડું એવું મિક્સ કરતાં અહીં જુઓ, મિશ્રણ છે તેમાં મસાલા મિક્સ થઈ ગયા છે અને બેકિંગ સોડા મિક્સ થતાં આ મિશ્રણ થોડું ફ્લફી અને ફૂલી પણ ગયું છે. આટલું મિશ્રણ તૈયાર કરતાં તમને એવું લાગતું હશે કે આ તો વાટી દાળના ખમણનું મિશ્રણ રેડી થયું, પણ ના, આજે તો આપણે ટમટમ ખમણ બનાવીએ છીએ અને ટમટમ ખમણ બનાવવા માટે તેમાં થતો અલગ પ્રકારનો વઘાર જ આ ટમટમ ખમણની એક ખૂબી છે અને તે તેને વધારે સ્વાદિષ્ટ બનાવે છે. બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયા પછી હવે ખમણ સ્ટીમ કરવા માટે સ્ટીમરની ડીશ લઈશું અને આ ડીશમાં થોડું એવું તેલ ઉમેરી આખા તળિયામાં વ્યવસ્થિત લગાવી લેવાનું છે. તેલ લગાવાઈ ગયા પછી બનેલા ખમણના મિશ્રણમાંથી અડધાથી વધારે મિશ્રણ આ રીતે ડીશમાં ઉમેરવાનું છે. ત્યાર પછી ડીશને થોડી એવી થપથપાવી લઈએ એટલે મિશ્રણ છે ને તે આખી ડીશમાં વ્યવસ્થિત સેટ થઈ જશે. અહીં મેં મીડિયમ થિકનેસના ખમણ બને ને એ માટે ડીશમાં પાથર્યું છે, પરંતુ તમારે બહાર જેવી એકદમ વધારે થિકનેસના ટમટમ ખમણ બનાવવા હોય ને તો આ ડીશના બદલે કુકરનું ખાનું પણ ઉપયોગમાં લઈ શકાય છે. મિશ્રણ ડીશમાં સેટ થઈ ગયા પછી થોડું એવું લાલ મરચું પાવડર પણ ઉપરથી સ્પ્રેડ કરી લેવાનું છે. ત્યાર પછી બીજી સાઈડ સ્ટીમરમાં ગરમ કરવા રાખેલ પાણી પણ હવે ગરમ થઈ ગયું છે. તો ખમણના મિશ્રણની ડીશને આ રીતે સ્ટીમરનું ઢાંકણ ખોલી અને તેમાં ગોઠવી દેવાનું છે. ત્યાર પછી સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ સુધી આ ખમણ છે ને તે સ્ટીમ થવા દેવાના છે. અહીં ખમણ સ્ટીમ થતાં 15 મિનિટ થઈ ગઈ છે. હવે સ્ટીમરનું ઢાંકણ ખોલી અને ખમણને ચપ્પુ વડે ચેક કરતાં અહીં જુઓ, ખમણ એકદમ સરસ બફાઈ ગયા છે એટલે ચપ્પુ છે ને તે એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે સ્ટીમરમાંથી ખમણની ડીશ બહાર કાઢી લઈએ અને સ્ટેન્ડ પર ડીશ ગોઠવી ખમણ સાવ ઠંડા થવા દેવાના છે.
અહીં ખમણની ડીશ ઠંડી થતાં 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે આમાં, અને ખમણ ઠંડા થઈ ડીશની કિનારી સાવ છોડી દીધી છે. તો હવે એક વખત ખમણની કિનારી ચપ્પુ વડે સાવ અલગ કરી લઈએ અને ત્યાર પછી એક પહોળી ડીશ લઈ તેના પર ખમણની ડીશ ઉલટાવી દઈએ. અહીં તમે જોઈ શકો છો કે બનેલું ખમણ છે ને તેની આખી ડીશનો શેપ સાથે તે બહાર આવી ગયું છે. તો બનેલા ખમણને હવે પાછું સીધું પણ કરી લઈએ અને ત્યાર પછી મીડિયમથી નાની સાઇઝના ટુકડા થઈને તે રીતે ચપ્પુ વડે કટક લગાવી લેવાના છે. અહીં ચપ્પુ અંદર ઉમેરતા જુઓ કેટલા સોફ્ટ ખમણ થયા છે કે ચપ્પુ ઇઝીલી અંદર જતું રહે છે અને પ્રેસ થઈ અને બહાર પણ આવી જાય છે. ખમણના નાનાથી મીડિયમ સાઇઝના ટુકડા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે ટુકડાને અલગ પણ કરી લઈએ. અલગ કરી અને એક ટુકડો કાઢતા જોઈ શકાય છે કે ચણાની દાળના એકદમ જાળીદાર અને સોફ્ટ ફ્લફી ખમણ બની અને તૈયાર થયા છે. પણ ટમટમ ખમણ તો ખાસ એક સ્પેશિયલ વઘાર માટે જ વખણાય છે. તો તેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં લગભગ અડધો કપ જેટલું તેલ ઉમેરી દઈશું. ખમણ કોઈ પણ ખમણ હોય વઘારમાં તેલ હંમેશા વધારે જ જોઈએ છે. તેલ થોડું એવું ગરમ થઈ જાય ને એટલે 1 ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે. ગરમ થતાં તેલમાં રાઈ ફૂટી અને ઉપર આવે ને એટલે તુરંત 1/2 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર આ રીતે વઘારમાં ઉમેરશું. તુરંત સહેજ ચલાવી અને લાલ મરચું પાવડર કાળું પણ ન પડે ને એ પહેલાં સમારેલા ખમણના ટુકડા છે ને આ લાલ વઘારમાં ઉમેરી દેવાના છે. હવે સતત મિક્સ કરતા જઈ અને બધું સાતળશું જેથી બધો લાલ વઘાર છે ને તે ખમણમાં વ્યવસ્થિત બેસી જાય. એકદમ વ્યવસ્થિત મિક્સ કરતા લાલ વઘાર સાથે બનેલા ટમટમ ખમણ તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી થોડી એવી ખાંડ ઉમેરી દઈશું અને વઘારમાં મિક્સ કરશું. પણ હા, ટમટમ ખમણમાં ખાંડ ઉમેરવી જરૂરી નથી. જો પસંદગી હોય ને તો ખાંડ ઉમેરવાની અને ન ઉમેરો તો પણ ચાલે. સહેજ એવું મિક્સ કર્યા પછી લાલ વઘાર સાથે બનેલા આ ટમટમ ખમણને સમારેલી કોથમીર અને લીલા નાળિયેરના ખમણ વડે ગાર્નિશ કરી લઈશું. એકદમ માર્કેટ જેવા સ્વાદના એકદમ જાળીદાર અને કલરમાં લાલ ચટક સોફ્ટ ટમટમ ખમણને હવે ડીશમાં પીરસી પણ લઈએ. છે ને એકદમ સરળ રીત ટમટમ ખમણ બનાવવાની. ફ્રેન્ડ્સ, ફરસાણવાળાની દુકાનમાં મોંઘા મળતા અને આર્ટિફિશિયલ કલર સાથે બનતા ખમણ ખાવાના બદલે આ રીતે તમે ટમટમ ખમણ ઘરમાં જ બનાવશો ને તો પરફેક્ટ લાજવાબ સ્વાદના ખમણ બની અને ઘરમાં જ તૈયાર થશે. તમને આ ટમટમ ખમણ બનાવવાની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અને સાથે આ રીતથી ટમટમ ખમણ ઘરમાં બનાવી અને બધાને ખવડાવજો પણ ખરા. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરજો. તેની સાથે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો જેથી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું નવી રેસીપી સાથે.